વિડીયોની અંદર તમે જે મિક્સર મશીન જોઈ રહ્યા છો, આ મશીન વેચવાનું છે. વ્યાજબી ભાવે આ મશીન મળી જશે. મોડિફાઈ કરેલું આ ગાડીઓ કેળવવાનું મશીન છે, મિલર મશીન કહેવાય છે. અને આ મશીન વેચવાનું છે, જેમના ઓનર છે કાસોરભાઈ. મોડિફાઈ કરેલું છે તેમની રીતે, અને અત્યારે મશીનની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કમ્પ્લેટ સાચવેલું મશીન છે. ટોટલ મશીનની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને તો લાઇક શેર, આવા વિડીયો દરરોજ જોવા આપણું યુટ્યુબ ચેનલ ડીઆર કિસાન હેલ્પ સબસ્ક્રાઇબ કરજો, અને ફેસબુક પેજ ડીઆર કિસાન ફોલો કરી લેજો. મિલર મશીન છે અને કાસોરભાઈને વેચવાનું છે. પોતાની રીતે મોડિફાઈ કરેલું આ મશીન છે. અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી મશીનની અંદર. ન્યૂ કલર છે, ક્યાંય પણ સડો પણ નથી. કમ્પ્લેટ આખું રનિંગ કન્ડિશનમાં મશીન છે. મિલર મશીન, ગાડીઓ કેળવવાનું ઓટોમેટિક મશીન છે. અને બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને આ મશીન રૂબરૂ જોઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલા મશીનના માલિક કાસોરભાઈનો કોન્ટેક કરજો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. મશીન રૂબરૂ જોવા જાવ તો કાસોરભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે મશીન વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં મશીન છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કિંમતની વાત કરું તો 1,40,000 કિંમત અંદાજિત રાખવામાં આવેલી છે કાસોરભાઈ દ્વારા. બાકી વધારે માહિતી માટે તેમનો કોન્ટેક કરી લેજો. કિંમત ફિક્સ નથી. મશીન તમારે લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ, અને ગામ પીઠળિયા ટોલ નાકા પાસે આ તમને મશીન જોવા મળશે. કાસોરભાઈનું મશીન લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. કાસોરભાઈ નામ 97 124 વાળા નંબર પર ફોન કરી મશીન લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.